ओरिएंटल हायर सेकेंडरी स्कूल मिर्जापुर अमदावादनी यूट्यूब चैनल में आप सबनु स्वागत छे। विद्यार्थी मित्रों, आ यूट्यूब चैनल ने सब्सक्राइब करो, वीडियो ने लाइक करो अने शेयर करो। आज आपणे विज्ञान विषयनी अंदर प्रकरण नंबर 12 विद्युत विषय शीखीशुं। आगळ आपणे बे भाग बे वीडियो जोई चुक्या छीए। हवे एनाथी आगळ पहेला तमने ए जणावी दऊं के एकम कसोटी छे 26 तारीख थी 30 तारीख नी वच्चे। ए एकम कसोटी में बे विषय छे गणित अने सामाजिक विज्ञान। बराबर एनी मेहनत करजो, सारी रीते परीक्षा आपजो, तैयारी करता रहेजो अने बराबर परीक्षा में लखजो। हवे आपणे आगळ शीखीए। अहींया टाइटल छे द्रव्यनी अवरोधकता। गया वीडियो नी अंदर मैं तमने अवरोध विशे शीखवाड़ेलू के भाई अवरोध कहेवाय कोने अने आपणे ओहमनो नियम शीख्यो हतो। बराबर, तो के ओहमना नियमनी अंदर ज्यारे सूत्र V बराबर आई आर आव्युं हतुं त्यारे आर ने आपणे अवरोध कीधो हतो अने ए व्याख्या आपणे कई रीते आपेली के जो वाहकना बे छेड़ा वच्चे विद्युत स्थितिमानो तफावत 1 वोल्ट होय अने तेमाथी पसार थतो विद्युत प्रवाह 1 एम्पियर होय तो ते वाहकनो अवरोध 1 ओहम छे तेम कहेवाय। आवुं आपणे सीखी गया। त्यार पछी सुवाहको अवाहको एना विशे, वाहकना अवरोध विशे, हवे जो एनाथी आगळ के द्रव्यनी अवरोधकता एटले शुं। तो धातुनी नियमित वाहक अवरोध, वाहकनो जे अवरोध आर छे ते तेनी लंबाई एल, आडछेदना क्षेत्रफळ ए, धातुना प्रकार अने तापमान पर आधार राखे छे। आनी पण आपणे चर्चा गया लेक्चर मां करी हती के भाई वाहकनो अवरोध सेना पर आधार राखे छे। बराबर, तो सेना पर आधार राखे, तेनी लंबाई पर, आडछेदना क्षेत्रफळ पर, धातुना प्रकार पर अने तापमान पर। हवे जारे चोक्कस तापमाने चोक्कस मापनो परथी आपणे जाणी शकीए छीए के आपेल तापमाने जे तापमान आपेलू छे एना आधारे आना परथी शुं लखाय, तो के आर चले छे एल, कारण वाहकनो जे तारनो के अवरोध छे ए लंबाईना समप्रमाणमां होय छे। एटले आर चले छे एल अने आर चले छे 1/a। 1/a केम? तो आ पण आपणे नियम निर्णय पर जोयो तो प्रयोगनी अंदर के तारनो अवरोध तेना आडछेदना क्षेत्रफळना વ્યસ્ત પ્રમાણમાં હોય છે। બરાબર, લંબાઈના સમપ્રમાણમાં અને આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં, એટલે આ સંકેતમાં લખ્યું છે આર ચલે છે એલ અને આર ચલે છે 1/a। હવે આપણે આ બંને સમીકરણોને ભેગા કરી દઈએ તો શું થશે? તો કે આર ચલે છે એલ છેદમાં એ, એલ ગુણ્યા 1 કરશો એટલે એલ આવશે છેદમાં એ, બંનેનો ગુણાકાર કરી નાખ્યો। હવે મારે ચલનની નિશાની કાઢી નાખવી છે તો એના માટે અહીંયા સિમ્બોલ વપરાશે રો, માટે આર બરાબર રો એલ છેદમાં એ। આ આપણું સમીકરણ નંબર 1 છે। બરાબર, આ સૂત્ર મળ્યું જ્યાં આ સંકેત જે નવો તમને દેખાય છે એ રો છે અને એ સમપ્રમાણતાનો અચળાંક કહેવાય છે અને તેને વાહકના દ્રવ્યની વિદ્યુત અવરોધકતા કહે છે। બરાબર, પહેલા શું કરવાનું? આર ચલે છે એલ, આર ચલે છે 1/a, બંને સમીકરણોનો સમન્વય કરો તો શું મળશે? આર ચલે છે એલ છેદમાં એ, જો ચલનની નિશાની કાઢી નાખીએ તો શું આવશે? તો કે રો ની નિશાની આવશે, એટલે આર બરાબર રો એલ છેદમાં એ, જ્યાં રો શું છે? તો કે સમપ્રમાણતાનો અચળાંક છે અને તેને વાહકના દ્રવ્યની વિદ્યુત અવરોધકતા કહે છે। હવે આપણે સમીકરણ 1 પરથી આવું કરી શકીએ કે રો ને કરતા બનાવી લો, કરતા બનાવ એટલે આર ની પાસે એ ગુણાકારમાં જશે કારણ કે આ બાજુ ભાગાકારમાં છે, એટલે આર એ છેદમાં, ઉપર એલ ગુણાકારમાં છે તો છેદમાં જશે, એટલે શું બન્યું? રો બરાબર આર એ છેદમાં એલ। આ આપણો સમીકરણ નંબર 2। હવે આ સૂત્ર પરથી આપણે રો નો એકમ કાઢીશું કે ભાઈ દરેક નો એકમ છે તો રો, એટલે કે વિદ્યુત અવરોધકતાનો એકમ શું છે? તો રો નો એસઆઈ એકમ બરાબર આર એટલે અવરોધ લખ્યું છે, અવરોધ નો એસઆઈ એકમ ગુણ્યા એ એટલે આડછેદના ક્ષેત્રફળ નો એસઆઈ એકમ છેદમાં એલ એટલે લંબાઈનો એસઆઈ એકમ। હવે તમને અવરોધ નો એસઆઈ એકમ બતાવ્યો છે મેં,
अवरोध नो एकम शू छे ओहम। आच्छेद ना क्षेत्रफल नो एकम मीटर स्क्वेर, क्षेत्रफल छे एटले, अने छेद मां लंबाई, तो के लंबाई नो एकम आवे मीटर, तो छेद मां मीटर, तो एक मीटर कैंसल थशे, ऊपर स्क्वेर छे नीचे एक एम छे, एटले एक एम कैंसल थई जशे, एटले शू रह्यु ओहम मीटर। एटले द्रव्य नी अवरोधकता नो एकम शू थयु ओहम मीटर, बराबर। त्यार पछी जो आपणे समीकरण बे नी अंदर ए बराबर एक लई लईए, एल बराबर एक एकम लईए, तो रो बराबर शू मळशे आर। तमे समीकरण बे मां रो बराबर आर ए छेदमां एल छे, त्यां ए बराबर एक करो एटले आर गुणिया एक थयुं, छेदमां एल बराबर एक मूकी दो एटले आर गुणिया एक छेदमां एक। हवे एक तो गुणाकारनो तटस्थ एकम एटले आर ए ना, एटले शू थशे खाली रो बराबर आर। એટલે આના પરથી વ્યાખ્યા શું થઈ, એકમ લંબાઈ, કારણ કે આપણે l બરાબર 1 ને a બરાબર 1 લીધું છે ત્યાંથી એકમ લંબાઈ અને એકમ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વાહકના અવરોધને વાહકના દ્રવ્યની વિદ્યુત અવરોધકતા કહે છે। ફરીથી કઈ રીતે આવ્યું, તો કે એકમ લંબાઈ અને એકમ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વાહકના અવરોધને વાહકના દ્રવ્યની વિદ્યુત અવરોધકતા કહે છે। આટલું તમને જો બે માર્ક્સમાં પૂછાય તો તમારે લખવું, કારણ કે દ્રવ્યની અવરોધકતા એટલે શું, તેનો એકમ પૂછે, ગમે તે વસ્તુ પૂછી શકે છે, બરાબર। હવે આ વિધાનને ટૂંકમાં સમજાવો એવો પ્રશ્ન આવે છે કે વિદ્યુત અવરોધકતા એ દ્રવ્યનો લાક્ષણિક ગુણધર્મ છે, તો કઈ રીતે સમજીએ, તો પહેલું જ ટાઇટલ છે કે ધાતુઓ અને મિશ્ર ધાતુઓની અવરોધકતા જે છે ખૂબ ઓછી હોય છે, તો વિચાર આવે કેટલી ઓછી, તો કે 10^-8 ઓહમ થી 10^-6 ઓહમ જેટલી। હવે 10^-8 એટલે વિચારો 1^(1^8)0 એટલે કેટલી ઓછી છે, એનાથી 10^-6 ઓહમ મીટર, બરાબર। એટલે આટલી ઓછી અવરોધકતા હોય છે કોની, ધાતુઓ અને મિશ્ર ધાતુઓની, જ્યારે સારા વાહકોની અવરોધકતા ખૂબ ઓછી અને મંદ વાહકોની અવરોધકતા ખૂબ ઊંચી। હવે સારા વાહકોની અંદર અને અવાહકોની અંદર કોને લઈ શકાય, તો સમજો કે રબર અને કાચ છે, તો કે રબર અને કાચ જેવા અવાહકોની અવરોધકતા કેવી હોય, ખૂબ ઊંચી, કારણ કે અવાહક એટલે મંદ વાહક થયા કોણ, રબર અને કાચ, તો એમની ખૂબ ઊંચી હોય, તો કે કેટલી ઊંચી, તો 10^12 ઓહમ થી 10^ મીટર થી 10^17 ઓહમ મીટર, કેટલી છે, કોની વાત કરું છું, મંદ વાહકોની અવરોધકતા જે ખૂબ ઊંચી છે, તો કેટલી ઊંચી છે, 10^12 ઓહમ મીટર થી 10^17 ઓહમ મીટર જેટલી ઊંચી હોય છે। જ્યારે જે સારા વાહકો છે, સુવાહકો, ધારો કે તાંબુ અથવા એલ્યુમિનિયમ લઈએ, એમની અવરોધકતા ખૂબ ઓછી હોય, તો કે કેટલી ઓછી, તો કે 10^-8 ઓહમ મીટર જેટલી। આપણે જે રીતે ધાતુ અને મિશ્ર ધાતુની વાત કરી ઉપર, કે એમની 10^-8 ઓહમ મીટર થી 10^-6 ઓહમ મીટર જેટલી ઓછી હોય, બરાબર। તો સારા સુવાહકો, તો સુવાહકોની પણ કેટલી હોય, 10^-8 ઓહમ મીટરની આસપાસ, બરાબર। તેથી તેઓ વિદ્યુતના કેવા કહેવાય, ખૂબ સારા સુવાહકો છે, અને એમનો ઉપયોગ ક્યાં થાય, તો કે વિદ્યુતને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે, અથવા અર્થાત વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારોની બનાવટમાં। હવે મિશ્ર ધાતુઓની વાત કરું, તો કે મિશ્ર ધાતુઓની અવરોધકતા તેમને જેમાંથી બનાવવામાં આવે છે, આપણે મિશ્ર ધાતુની વ્યાખ્યા શીખ્યા હતા કે બે કે બે કરતા વધારે ધાતુ હોય, અથવા એક ધાતુ કે એક અધાતુ હોય, એમનું જે મિશ્રણ થઈને બને છે એને આપણે મિશ્ર ધાતુ કહીએ છીએ। તો આ મિશ્ર ધાતુની અવરોધકતા કેટલી હોય, તો કે એની અંદર શુદ્ધ ધાતુઓની અવરોધકતાની સરખામણીમાં ઊંચી હોય છે, જે શુદ્ધ ધાતુઓ છે એમની સરખામણીમાં કેવી હોય, ઊંચી હોય। ઉપરાંત એમના જે મિશ્ર ધાતુઓ જો ઊંચા તાપમાને હોય તો ત્વરિત ઓક્સિડાઇઝ એટલે કે દહન થતી નથી, બરાબર, ખ્યાલ આવે છે। આ કારણથી આપણે ઉપયોગ ઘરમાં જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એના ઉદાહરણ આપું, તો કે ઇસ્ત્રી છે, હીટર છે, ટોસ્ટર છે વગેરેમાં શું થાય છે, તો કે આ બધા જે સાધનો છે એ વિદ્યુતનું ઉષ્મામાં રૂપાંતર કરતા સાધનો છે, બરાબર।
હવે સુવાહકો થયા અવાહકો થયા મિશ્ર ધાતુ હવે આવ્યા અર્ધવાહકો હવે અર્ધવાહકો એટલે કોણ તો કે સિલિકોન જર્મેનિયમ આ બે ધાતુ લીધી છે એમની અવરોધકતા ક્યાં હોય તો કે સુવાહકો અને અવાહકોની વચ્ચે કારણ કે અર્ધવાહકો આપણે કીધા છે એટલે એમની અવરોધકતા ક્યાં હોય તો કે સુવાહકો અને અવાહકોની વચ્ચે અને તાપમાનના વધારાની સાથે તેમની અવરોધકતા કેવી થશે ઘટતી જશે જેમ જેમ તાપમાન વધશે તેમ તેમ અવરોધકતામાં શું થશે ઘટાડો થશે ક્લિયર આટલું આ પણ તમને પ્રશ્ન પૂછાય છે કે વિદ્યુત અવરોધકતા એ દ્રવ્યનો લાક્ષણિક ગુણધર્મ છે હવે છે અવરોધોનું શ્રેણી જોડાણ કે શ્રેણી જોડાણ કોને કહેવાય કઈ રીતે છે એ બધી વસ્તુ આપણે શીખીએ હવે અવરોધોનું શ્રેણી જોડાણ કોને કહીશું તો કે જો બે કે તેથી વધુ અવરોધોને ક્રમશઃ એવી રીતે જોડવામાં આવે કે જેથી એકના છેડા સાથે બીજો છેડો જોડી અર્થાત એક પૂરો થાય એનો મતલબ જ્યાં એક છેડો પૂરો થાય છે ત્યાં જ આપણે બીજો છેડો જોડી દઈએ બરાબર અને તેની સાથે વિદ્યુત ઉદ્ગમ જોડીએ વિદ્યુત ઉદ્ગમ એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે વોલ્ટેજ બેટરી કી એ બધું જ અને બંધ માર્ગ રચાય બંધ માર્ગ એટલે એક આકૃતિ આખી બંધ રચાય છે બરાબર તો એને એ એકબીજા સાથે શ્રેણીમાં જોડાયેલા છે એમ કહેવાય અહીંયા આકૃતિ બતાવો તો જુઓ આ બંધ માર્ગ છે આ શ્રેણીમાં જોડાયેલા છે બરાબર તો જુઓ અહીંયા બે કે બે થી વધારે અવરોધો દેખાય છે R1 R2 R3 બધામાંથી વિદ્યુત પ્રવાહ સમાન વહે છે યાદ રાખવું કે જ્યારે અવરોધોનું શ્રેણી જોડાણ પૂછાય તો એમાં વિદ્યુત પ્રવાહ સમાન વહે છે જ્યારે સમાંતર જોડાણ પૂછાય છે તો એમાં વોલ્ટેજ સરખો હોય છે એટલે આ વસ્તુ ધ્યાન રાખવી તો અહીંયા અવરોધ R1 છે R2 છે અને R3 છે બરાબર એની સામે વોલ્ટેજ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જે છે અનુક્રમે R1 ની સામે V1 R2 માટે V2 R3 માટે V3 અને જો A અને B વચ્ચે આખું એક જોડાણ છે ખ્યાલ આવે છે વચ્ચે અહીંયા જો વિદ્યુત પરિપથ આપ્યું છે કી આપેલી છે તો આ એક સમતુલ્ય એની બાજુમાં એક સમતુલ્ય પરિપથ આપ્યું છે એક જ અવરોધ લઈને RS કે એ શ્રેણીમાં જોડેલું છે એવું બતાવાય છે બરાબર એટલે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કેટલા અવરોધો છે ત્રણ છે R1 R2 અને R3 અને ક્યાં છે તો કે બે બિંદુઓ વચ્ચે A અને B વચ્ચે જોડેલા છે ત્રણેય અવરોધોમાંથી વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે પણ કેવો વહે છે સમાન તમે જુઓ I લખેલું દેખાઈ રહ્યું છે અને એ તો સમાન વહે છે પરંતુ જે વોલ્ટેજ લાગુ પાડેલું છે બે છેડા વચ્ચે તે તેમના જે આનુષંગિક અવરોધો જે એમના અવરોધો છે એમાં વહેંચાઈ જાય છે એટલે કે R1 આવે તો ત્યાં V1 આવી ગયું એટલે ત્યાં વોલ્ટેજ વહેંચાઈ ગયું R2 પાસે V2 ત્યાં વોલ્ટેજ વહેંચાઈ ગયું અને R3 પાસે પણ એટલે દરેક અવરોધ પાસે વોલ્ટેજ શું થાય છે વહેંચાઈ જાય છે બરાબર હવે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ કે R1 માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1 છે R2 માટેનો V2 છે R3 માટેનો V3 છે બરાબર આનો મતલબ હવે જ્યારે આ ત્રણ વોલ્ટેજ ભેગા થયા તો ટોટલ વોલ્ટેજ કેટલું થયું એ કાઉન્ટ કરો એટલે શું થશે તો કે ટોટલ વોલ્ટેજ માટે V લઈએ તો V બરાબર V1 પ્લસ V2 પ્લસ V3 થાય જોઈએ આપણે આગળ જુઓ અહીંયા લખ્યું છે જે મેં તમને સમજાવ્યું કે ત્રણ અવરોધો છે R1 R2 R3 A અને B બિંદુઓ વચ્ચે જોડ્યા છે ત્રણેયમાંથી I જેટલો સમાન વિદ્યુત પ્રવાહ વહે છે વોલ્ટેજ V બે છેડા વચ્ચે અવરોધોના પ્રમાણમાં વહેંચાઈ જાય છે R1 R2 R3 ના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1 V2 અને V3 એટલે આ સૂત્ર બન્યું V બરાબર V1 પ્લસ V2 પ્લસ V3 જે આપનું સમીકરણ નંબર 1 છે હવે શું કરો કે આ શ્રેણીમાં જોડેલા છે તો ત્રણેય અવરોધને બદલે આપણે એક જ અવરોધ પસંદ કરીએ RS કે શ્રેણીમાં છે S એટલા માટે કે સિરીઝ બરાબર એટલે RS થયું પરિપથમાં જોડવામાં આવે અને એમાંથી પણ કેટલો વિદ્યુત પ્રવાહ વહે I આગળ આપણે બે આકૃતિઓ જોઈ બરાબર એની અંદર એકમાં RS હતું મેં તમને બતાવ્યું તો કે એમાંથી પણ વિદ્યુત પ્રવાહ I વહે છે તો આ RS ને શું કહેવાય તો કે આ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહેવાય છે હવે તો કે ઓહમનો નિયમ આપણે જોઈએ તો ઓહમનો નિયમ
આપણે શીખ્યા V બરાબર IR, આવું આપણે ગયા વિડિયોમાં શીખ્યા છીએ. V બરાબર IR, પણ અહીંયા R અવરોધમાં આપણે શું લીધું છે? RS, એટલે અહીંયા V બરાબર IRS લીધેલું છે અને એને નંબર આપી દો 2, કે સમીકરણ 2. હવે તો કે સમીકરણ 1 અને 2 પરથી શું કરી શકાય? તો કે બંનેને સરખાવી દો તો શું થશે? તો કે V બરાબર આપણી પાસે IRS છે, તો IRS મૂકી દીધું. બરાબર V1 રહેવા દો, V2 રહેવા દો, V3 રહેવા દો, આટલું મળ્યું. હવે આ ત્રણે જે વોલ્ટેજ છે એના માટે પણ આપણે ઓહમનો નિયમ લાગુ પાડી શકીએ છીએ. તો કરીએ, ઓહમનો નિયમ લાગુ પાડીએ તો શું થશે? તો કે જે રીતે V બરાબર IRS, તો અહીંયા V1 છે તો V1 બરાબર IR1. આઈ બધામાં સરખું છે એટલે આપણે I1, I2, I3 નહીં લઈએ, એટલે I નો I જ રહેશે. એટલે V1 બરાબર શું થશે? IR1, V2 બરાબર IR2 અને V3 બરાબર IR3. થઈ ગયું ઓહમના નિયમ પ્રમાણે? આટલું ક્લિયર. પહેલી સમીકરણમાં શું આવ્યું કે આખા વોલ્ટેજનો સરવાળો V બરાબર V1 પ્લસ V2 પ્લસ V3. બીજામાં V બરાબર IRS, બંને સમીકરણને સરખાવ્યા એટલે શું થયું? IRS બરાબર V1 પ્લસ V2 પ્લસ V3. ઓહમનો નિયમ ત્રણે V માટે વાપરો તો કે V1 બરાબર IR1, V2 બરાબર IR2 અને V3 બરાબર IR3. હવે આ સમીકરણોની કિંમત પણ આપણે પહેલામાં મૂકી દઈએ, શું થશે? તો કે IRS બરાબર V1 ની કિંમત છે IR1 પ્લસ V2 માટે IR2 પ્લસ V3 માટે IR3. હવે અહીંયા આઈ છે, આ બાજુથી તમે આઈ કોમન કાઢી લો તો શું રહેશે? તો કે IRS બરાબર આઈ કોમન, તો કાઉન્સમાં R1 પ્લસ R2 પ્લસ R3, એટલે બંને આઈ ઉડી જશે કોમન કાઢ્યા પછી, તો શું રહેશે? તો કે RS બરાબર R1 પ્લસ R2 પ્લસ R3. આ આપણું શ્રેણી જોડાણ માટેનું સૂત્ર છે, જે તારવવાનું હતું કે સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. તો આ છે RS બરાબર R1 પ્લસ R2 પ્લસ R3. હવે શ્રેણીમાં જોડાણનો જે આ સમતુલ્ય અવરોધ છે એ શ્રેણીમાં જોડેલા અવરોધોના સરવાળા જેટલો હોય છે. અને અહીંયા લખ્યું છે કે સમતુલ્ય અવરોધ RS મોટામાં મોટા અવરોધ કરતા પણ મોટો હોય છે. કઈ રીતે તમને સમજાવું? તો આપણે ત્રણ અવરોધ લઈ લઈએ, R1 બરાબર 5 ઓહમ, R2 બરાબર 8 ઓહમ અને R3 બરાબર 10 ઓહમ. 5, 8 અને 10. હવે શ્રેણી જોડાણ માટે આપણે સમતુલ્ય અવરોધતાર જવાબ લાવીએ તો શું થાય? તો કે 5 વત્તા 8 વત્તા 10, તો 5 ને 8 13 વત્તા 10 કરું એટલે 23 થયા. તો 13 ને 10 23 23 થઈ ગયા. હવે લાસ્ટ આપણે કર્યું 10 છે, તો અહીંયા ઉલ્લેખ કર્યું કે મોટામાં મોટા અવરોધ કરતા પણ મોટો, તો 23 જવાબ 10 કરતા મોટો આવ્યો. એટલે યાદ રાખવું કે શ્રેણી જોડાણમાં મોટામાં મોટા અવરોધ કરતા પણ મોટો જવાબ આવે કોનો? સમતુલ્ય અવરોધનો. હવે છે અવરોધોના શ્રેણી જોડાણની લાક્ષણિકતાઓ. તો જે આખું આપણે આ ટોપિક શીખ્યા એ જ મુદ્દા આમાં છે, ફક્ત એક વખત રિપીટ કરી દઈએ. પહેલું, જે રીતે મેં કીધું કે વિદ્યુત પ્રવાહ સમાન વહે છે તો લખ્યું છે, અને તે પરિપથમાં વહેતા કુલ પ્રવાહ જેટલો જ હોય છે, જેટલું હોય એ જ. બીજું, તો જોડાણના બે છેડાઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, દરેક અવરોધના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સરવાળા જેટલો હોય છે. એટલે આપણે સૂત્ર તારવ્યું, V બરાબર V1 પ્લસ V2 પ્લસ V3, એટલે આના પરથી થયું. ત્યાર પછી શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધનું મૂલ્ય, શ્રેણીમાં જોડેલા અવરોધોના મૂલ્યના સરવાળા જેટલું હોય છે, જે ઉપર આપણે તારવ્યું, RS બરાબર R1 પ્લસ R2 પ્લસ R3. અને એ જ વાક્ય જે ઉપર સમજાવ્યું કે સમતુલ્ય અવરોધ શ્રેણી જોડાણના મોટામાં મોટા અવરોધ કરતા પણ મોટો હોય છે, અને દરેક અવરોધકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આનુષંગિક અવરોધના સમપ્રમાણમાં હોય છે. હંમેશા યાદ રાખવું કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ કોના સમપ્રમાણમાં હોય? અવરોધના સમપ્રમાણમાં હોય છે. ક્લિયર આટલું? અવરોધોનું શ્રેણી જોડાણ, શ્રેણી જોડાણની અંદર સૂત્ર શું તારવવાનું છે,
आर एस बराबर आर वन प्लस आर टू प्लस आर थ्री अने एनी लाक्षणिकताओ। ख्याल आवी गयो? હવે છે અવરોધોનું સમાંતર જોડાણ। સેમ શ્રેણી જોડાણ જેવું છે, તમને સ્પીડમાં ખ્યાલ આવી જશે। અહીંયા પણ એ જ રીતે છે જે રીતે મેં શ્રેણી જોડાણની વ્યાખ્યા કીધી તમને, કે જો બે કે તેથી વધુ અવરોધો હોય તો તેમના એક તરફના છેડાઓ એક સામાન્ય બિંદુ સાથે અને બીજી તરફના જે છેડાઓ બીજા સામાન્ય બિંદુ સાથે જોડેલા હોય તો આવા અવરોધોના જોડાણને સમાંતર જોડાણ કહેવાય છે। આકૃતિ પરથી સમજીએ તો એ અને બી આપ્યા છે, तो एक सामान्य बिंदु अपना माटे ए छे अने बीजो सामान्य बिंदु बी छे। हवे जे अवरोधो जोड़ेला छे तो आर वन नो एक छेड़ो ए साथे छे, बीजो बी साथे छे, आर टू नो पण ए साथे छे अने बी साथे, एज रीते आर थ्री नो पण ए साथे छे अने बी साथे, एटले बन्ने त्रणे त्रण अवरोधो ए अने बी साथे जोड़ेला छे। तो आवा प्रकारनो जे जोड़ाण बने छे एने आपणे समांतर जोड़ाण कहीए छे। अने एनी साथे बीजा उद्गमो पण होय छे, तमे जे जोई रह्या छो बराबर, विद्युत प्रवाह बतायु छे, बेटरी बतावी छे, की बतावेली छे, बराबर। एटले आ बधी ज वस्तुओ ध्यान राखवी। बाजुमां फरी समतुल्य परिपथ आर पी आपेलू छे, बराबर। पी सा माटे? तो समांतर ने पेरेलल कहेवाय एटले पी वापर्युं छे। समांतर जोड़ाणमां विद्युत प्रवाह ने वहेवा माटे एक करता वधारे मार्गो उपलब्ध छे। जुओ आर वन नी बाजुमां आई वन छे, पछी आई टू छे, आई थ्री छे। तो विद्युत प्रवाह आखा सर्किट में साथे साथे जे त्रणे अवरोधो छे ए त्रणे अवरोधो में पण वहे छे। हवे श्रेणी जोड़ाण में जे रीते विद्युत प्रवाह समान हतु ए ज रीते समांतर जोड़ाण में विद्युत स्थितिमान नो तफावत सरखो रहे छे अने विद्युत प्रवाह बदलाय छे, बराबर। ए ज रीते आपणे श्रेणी जोड़ाण कर्युं, सेम रीते आपणे आ समांतर जोड़ाण विशे जोईए। तो आकृति में दर्शाव्या मुजब आपणे केटला अवरोध लीधा, आर वन आर टू अने आर थ्री। पछी आ बन्ने क्या समांतर में जोड़ाया छे? तो के बे बिंदुओ वच्चे, ए अने बी वच्चे। अहींया त्रणे अवरोधो में विद्युत प्रवाह वेचाई जाय छे, बराबर। कारण के आई जे आखू वही रह्यु छे ए त्रण भाग में वेचाई गयु, आई वन आई टू अने आई थ्री। एटले आर वन आर टू आर थ्री माटे हवे विद्युत प्रवाह क्या थया? आई वन आई टू अने आई थ्री। जे रीते पहेलामां आपणे विद्युत स्थितिमानना तफावतनो सरवाळो कर्यो ए रीते अहींया आपणे कोनो सरवाळो करीशुं? विद्युत प्रवाहनो। एटले शुं थशे? अहींया आई बराबर आई वन प्लस आई टू प्लस आई थ्री। बराबर, जे मैं तमने आगळ समजाव्युं के त्रण अवरोधो लीधा छे ए अने बी वच्चे, विद्युत प्रवाह त्रणे अवरोधो में वहेंचाई जाय छे, वहे छे। आर वन आर टू आर थ्री माथी वेता विद्युत प्रवाह धारी लीधा अनुक्रमे आई वन आई टू अने आई थ्री। तो शुं थई जशे? आई बराबर आई वन प्लस आई टू प्लस आई थ्री। हवे आमाथी जे बे छेड़ा वच्चेनो विद्युत स्थितिमान नो तफावत एटले के बेटरी नो जे वोल्टेज छे ए वी छे, बराबर। एटले वी जेटलो छे? फरी ओहम नो नियम, तो आपणी पासे छे वी बराबर आई आर। पण अहींया आपणे शुं करीशुं? तो के करता बनावाना छे, तो आपणे वी बराबर आई आर माथी आई ने करता बनावीए तो आई बराबर शुं थई जशे? वी ना छेदमां आर। तो अहींया आई वन छे तो शुं थशे? वी छेदमां आर वन। आई टू छे तो वी छेदमां आर टू। आई थ्री छे तो वी छेदमां आर थ्री। कई रीते आयुं? फरी क्लियर करू छुं, ओहमनो नियमनुं सूत्र छे वी बराबर आई आर। एमांथी आपणे आई ने करता बनावानुं, तो वी आर उपर छे एटले छेदमां जतो रहेशे, एटले वी छेदमां आर बराबर आई बचे। एटले अहींया ए सूत्र लीधुं छे, तो आई वन तो वी छेदमां आर वन, आई टू बराबर वी छेदमां आर टू, आई थ्री बराबर वी छेदमां आर थ्री। बधानुं टोटल थई जशे, उपर आई छे तो आई रेवा दो, आई वन नी किंमत मूकी, आई टू नी मूकी अने आई थ्री नी, એટલે વી છેદમાં આર વન વત્તા વી છેદમાં આર ટુ વત્તા વી છેદમાં આર થ્રી। હવે ફરી એ જ કે ત્રણેય અવરોધોને બદલે આપણે એક જ અવરોધ લઈએ, અહીંયા આરપી લઈશું, અને એમાંથી વહેતો જે વિદ્યુત પ્રવાહ છે એ એટલો ને એટલો આઈ જ રહેશે, તો એને આપણે આરપી ને શું કહીશું? સમતુલ્ય અવરોધ। હવે આરપી લીધું છે તો એના માટે પણ ઓહમનો નિયમનું સૂત્ર વી બરાબર આઈ આર, अगेन आपणे आई ने करता बनावीशुं।
तो आई बराबर वी छेद मा आर, पण अवरोध माटे अहींया शुं लीधुं छे आर पी, एटले आई बराबर वी छेद मा आर पी। आगळना समीकरण मा आ किंमत मूकी दो तो शुं थशे, वी छेद मा आर पी बराबर वी छेद मा आर वन वत्ता v छेद मा r2 वत्ता v छेद मा r3। हवे बन्ने बाजू v देखाई रह्यु छे तो आपणे अहींयाथी v कॉमन काढी लेशुं। तो v कॉमन काढो एटले शुं थशे, કૌંસ માં 1 ના છેદ માં r1 વત્તા 1 ના છેદ માં r2 વત્તા 1 ના છેદ માં r3, એટલે બંને બાજુથી શું કેન્સલ થઈ જશે, v v કેન્સલ, એટલે શું રહ્યું, તો 1 ના છેદ માં rp બરાબર 1 ના છેદ માં r1 વત્તા 1 ના છેદ માં r2 વત્તા 1 ના છેદ માં r3। અહીંયા સમતુલ્ય અવરોધ છે એ અવરોધના વ્યસ્તનું મૂલ્ય છે। પહેલામાં ટોટલ આવતું હતું ઉપર rs બરાબર r1 + r2 + r3, અહીંયા બધા વ્યસ્ત છે। 1 ના છેદ માં rp બરાબર 1 ના છેદ માં r1 + 1 ના છેદ માં r2 + 1 ના છેદ માં r3, એટલે જે સમાંતર જોડેલા અવરોધોના વ્યસ્તોના સરવાળા જેટલું મળશે। અહીંયા શું થશે તો કે આનું જે rp નું મૂલ્ય છે એ નાનામાં નાના અવરોધ કરતા પણ નાનું। એ જ રીતે આપણે અહીંયા 5 10 અને 15 ઓહમ લો અને તમે દાખલો ગણશો તો એનો જવાબ લગભગ 3 ની આસપાસ આવશે। હવે આપણે નાનો અવરોધ 5 લીધો છે અને એનો જવાબ 3 આવે તો નાનામાં નાના અવરોધ કરતા નાનું થયું। કઈ રીતે સમજાવ, સમજો કે r1 બરાબર 5 લીધું, r2 બરાબર 10 લીધું, r3 બરાબર 15। હવે તમે લસા લઈ લો, 3 3 નો લસા લો, શું લસા આવશે તો 60 30 લો, કારણ કે 5 ના ઘડિયામાં 30 આવે, 10 ના ઘડિયામાં આવીને 15 ના, તો 30 લસા લો, તો 5 6 30 કરશો એટલે ઉપર 6 વત્તા 10 તરી 30 એટલે ઉપર 3 વત્તા 15 2 30 એટલે ઉપર 2, એવી રીતે થશે બરાબર, એટલે 6 વત્તા 3 વત્તા 2 એટલે 11 થયા, 11 છેદ માં 30 આવ્યો। હવે 1 છેદ માં rp બરાબર 11 છેદ માં 30, તો આપણે એને વ્યસ્ત કરીએ તો rp બરાબર 30 છેદ માં 11। જ્યારે તમે 30 ભાગ્યા 11 કરશો તો 2 પોઈન્ટ સમથિંગ આવશે, એટલે નાનામાં નાના અવરોધ કરતા નાનું થઈ ગયું બરાબર, ક્લિયર। હવે આની આપણે લાક્ષણિકતાઓ જોઈએ કે સમાંતર જોડાણની લાક્ષણિકતાઓ શું છે। તો આપણે આ જેટલું ટોપિકમાં ચર્ચા કરી એ જ છે કે અહીંયા શું સરખું રહેશે, તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બરાબર, અને જે લાગુ પાડેલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એના જેટલો છે। બીજો કે પરિપથમાં જે વહેતો વિદ્યુત પ્રવાહ છે એ બધા જ વિદ્યુત પ્રવાહના સરવાળા જેટલો છે, એટલે કે I બરાબર I1 + I2 + I3। ત્યાર પછી સમતુલ્ય અવરોધ જે છે એનો વ્યસ્ત સમાંતર જોડેલા અવરોધોના વ્યસ્તોના સરવાળા જેટલું જ હોય છે અને નાનામાં નાના અવરોધ કરતા નાનો હોય છે। અને ચોથું, જે તે અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આનુસંગિક અવરોધોના વ્યસ્ત પ્રમાણમાં હોય છે બરાબર। આટલું ક્લિયર શ્રેણી જોડાણ અને સમાન। હવે તમને અહીંયા હોમવર્ક આપ્યું છે, આટલા 6 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે ફૂલસ્કેપ ચોપડાની અંદર, અને ત્યાર પછી આપણે આગળનો જે વિડીયો છે, આગળનો જેટલા ટોપિક છે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું। હવે સારી રીતે પરીક્ષાની તૈયારી કરજો અને સારી રીતે પેપર લખજો। થેન્ક યુ।